હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો લેટ્સ સ્ટાર્ટ. આજે આપણે તરત નવા ટોપિક સાથે આવ્યા છીએ અને જેનું નામ છે પરમાલિંક. બરાબર છે? તો વર્ડપ્રેસમાં આગળ વધીએ મિત્રો. એક સ્ટેપ બાય સ્ટેપ આપણે વિડીયોના દરેક જગ્યાએ આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આગળ શીખીશું. તો આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ પરમાલિંક. તો પરમાલિંકને શું કહેવાય છે? પરમાલિંકનો મતલબ એટલો જ છે કે તમારી વેબસાઇટની જે યુઆરએલ છે, માની લો કે વર્ડપ્રેસ પછીનું જે ડેટ એન્ડ ટાઈમ ને જે દેખાડે છે એને કહેવાય છે પરમાલિંક. તમારી યુઆરએલ ટૂંકમાં કહેવાય કે આપણી વેબસાઇટની યુઆરએલ એને કહેવાય છે પરમાલિંક. બરાબર છે? અને પરમાલિંકને અત્યારે વિધાઉટ કોડિંગ હું આપણું વેબસાઇટ આખી બનાવું છું, એટલે વિધાઉટ કોડિંગ જ્યારે આપણે કરતા હોય ત્યારે એને પરમાલિંક કહીએ છીએ. પણ જ્યારે કોઈ કોડિંગ થ્રુ આપણે કામ કરતા હોય, માની લો કોઈ ઈ-કોમર્સ વેબસાઇટ હોય, ઈ-કોમર્સ વેબસાઇટની અંદર કેટેગરીઝ, પ્રોડક્ટ્સ ને આ બધી વસ્તુ હોય, તો ત્યારે એને સ્લગ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? સ્લગ. તો સ્લગ અને પરમાલિંક બંનેનું કામ એક જ છે, બંને અલગ અલગ છે નહીં. તો પહેલા આપણે ચેક કરી લઈએ. તો જુઓ, અત્યારે બાય ડિફોલ્ટ હું HTML પેજ ઉપર છું, બરાબર? તો HTML પેજની અત્યારે પરમાલિંક કઈ થઈ? તો કે વર્ડપ્રેસ પછી આ જે ડેટ એન્ડ ટાઈમ ને HTML ટ્યુટોરિયલ જે લખેલું છે તે. બરાબર? પછી એવી જ રીતે કોઈ પણ બીજી, માની લો કે હોમ પર જાઉં છું, તો હોમની પરમાલિંક અત્યારે આ છે. બરાબર છે? હવે પોસ્ટ, માની લો એક પોસ્ટ ક્રિએટ કરેલી છે આજે આપણે, તો એ પોસ્ટ ઉપર છે તો જો એની પોસ્ટની પરમાલિંક આ બને છે. બરોબર? તો પરમાલિંક તમે તમારી રીતે કસ્ટમાઇઝ પણ કરી શકો છો. તમારે જેવી બનાવી શકો છો. તેની માટે સેટિંગમાં જવાનું છે અને અહીંયા લખેલું છે પરમાલિંક. એની પર તમે ક્લિક કરશો એટલે બાય ડિફોલ્ટ અત્યારે જે તમે જુઓ છો અહીંયા વેબસાઇટમાં, તો યર, ડેટ એન્ડ ટાઈમ વાળી જે છે એ સિલેક્ટ કરેલી છે. એનો મીન્સ ઇટ મીન્સ કે જે કોઈ પોસ્ટ તમે ઓપન કરશો એ પોસ્ટમાં નામ, યર, ડે, મંથ અને ડે તમને ડિસ્પ્લે થશે ને પછી પોસ્ટનું નામ જે અહીંયા આપણે લાઈવ તમે જોઈ શકો છો. બરાબર? હવે એને ચેન્જ કરવું હોય તો શું કરી શકાય? તો કસ્ટમ સ્ટ્રક્ચર છે. તમારે કસ્ટમલી કોઈ પણ જગ્યાએ, માની લો યર નથી જોતું, મંથ નથી જોતું, માત્ર પોસ્ટ નેમ જોઈએ છે. બરાબર છે? તો તમે માત્ર ને માત્ર અહીંથી આ રિમૂવ કરી દેશો. રિમૂવ કરીને નીચે તમે સેવમાં જશો, સેવ ચેન્જીસમાં, અને પછી તમે એને રિફ્રેશ કરશો તો તમને અત્યારે ડિસ્પ્લે નહીં થાય. 404 ની એરર આવી. પણ અહીંયા ફરીવાર ક્લિક કરીશ તો તમે જોઈ શકશો આપણી વેબ પેજ ઓપન થઈ ગઈ. HTML ટ્યુટોરિયલ સિરીઝ છે, કસ્ટમાઇઝ કરી નાખી આપણે, ડેટ એન્ડ ટાઈમ કાઢી નાખી. બરાબર છે? ઓલરેડી પોસ્ટ નેમ ઉપર છે, ન્યુમેરિક કોઈ પણ ડેટા ઉપરથી તમે લાવવું હોય તો પણ લાવી શકો છો. પણ જો તમે કોડિંગ કરતા હોય તો પ્લેન, ઇટ મીન્સ કે તમારી જે પોસ્ટ છે એની જે આઈડી હોય એ આઈડી ઉપરથી ફેચ કરે છે. એ પણ આપણે એકવાર સેવ ચેન્જીસ કરીને ચેક કરી લઈએ. તો આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. યાદ રાખજો કે જ્યારે વર્ડપ્રેસની અંદર તમારે કોઈ પણ ડેટા ફેચ કરાવવાનો હોય ત્યારે એ ડેટાને તમને ખ્યાલ હોવો જોઈએ કે શેના દ્વારા કોલ થાય છે. જો P60 એટલે એના પોસ્ટની આઈડી ઉપરથી આ પોસ્ટ કોલ થઈ છે. બરાબર? તો પરમાલિંકનું સેટિંગ તમે સેટિંગમાં જઈને પરમાલિંક ઉપર ક્લિક કરશો તો કરી શકો છો. બીજું છે કેટેગરી. તો કેટેગરીમાં એવું છે કે તમે જ્યારે પણ અહીંયા કોઈ પણ વેબસાઇટ ઓપન કરતા હોય ત્યારે અમુક કેટેગરી આપેલી હોય છે. એ કેટેગરીને તમે કસ્ટમાઇઝ કરીને કોઈ પેજને ઓપન કરાવવું હોય તો તમે કરી શકો છો. પણ જો એ કેટેગરી તમારી ડિક્લેર થયેલી હોવી જોઈએ. એની માટે તમે મારા આગળનો વિડીયો જોશો તો કેટેગરી માટે મેં ઓલરેડી બનાવેલો છે, જે તમે જોશો તો તમને આઈડિયા આવી જશે. તો આ હતું પરમાલિંક. બીજું આ હતી પરમાલિંક. બરાબર છે? જે આપણે આપણી વેબસાઇટની અંદર સેટ કરી શકીએ છીએ અને જોઈ શકીએ છીએ. આની પહેલાનો વિડીયો તમે કમેન્ટનો ન જોયો તો જોઈ લેજો, કારણ કે બધા જ વિડીયો વ્યવસ્થિત રીતે આપણે લાઇનસર બનાવતા રહીશું, જેનાથી તમને વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. હાઉ ટુ ઇન્સ્ટોલ વર્ડપ્રેસ, કેમ ઇન્સ્ટોલ કરવું, કેવી રીતે તમારે એને ઇન્સ્ટોલ કરીને કન્ફિગર કરવું, એ દરેક વિડીયો મેં બનાવેલા છે. તમે ન જોયા હોય તો જોશો, કારણ કે વર્ડપ્રેસથી તમે ખૂબ જ ઇઝીલી કોઈ પણ વેબસાઇટ વિધાઉટ કોડિંગ તમે બનાવી શકો છો. તમારે જાજુ કોડિંગ કરતા તમને ન આવડતું હોય, પ્રોગ્રામિંગ કોઈ લેંગ્વેજ ના આવડતી હોય, છતાં તમે ઇઝીલી કોઈ પણ વેબસાઇટ ડેવલપ કરી શકો છો. એ પણ રિસ્પોન્સિવ, કોઈ પણ મોબાઈલ વ્યૂમાં કે ટેબ્લેટ વ્યૂમાં કે કોઈ પણ જગ્યાએ લેપટોપમાં, બધી જગ્યાએ સેમ રિસ્પોન્સિવ રહે એવી વેબસાઇટ સરળતાથી ઇઝીલી તમે બનાવી શકો છો. બરાબર? તો આજના વિડીયોમાં એટલું જ. હેવ અ નાઇસ ડે. બાય બાય મિત્રો.